હે ગાઈઝ, વેલકમ ટુ સાયન્સ સ્ટડી સેન્ટર. તો આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 12 યુનિટ 1ની અંદર લખાણ સંબંધિત પ્રશ્નોનું સોલ્યુશન મેળવીશું. તો જેમાં આજનો આપણો પહેલો પ્રશ્ન છે 1.13. ચોરસ સંવૃત્ત સંકુલિત સ્તરમાં અણુનો દ્વિપરિમાણીય સંવર્ગ આંક શું હશે? તો ચોરસ સંવૃત્ત સંકુલન રચના કેવી રીતે પ્રાપ્ત થાય, એનું સ્તર કેવું હોય? તો તમને ખ્યાલ છે કે પહેલી હરોળમાં ગોળાઓ ગોઠવાયેલા હશે અને બીજી હરોળમાં જે ગોળાઓ હશે એ એક્ઝેક્ટ પહેલી હરોળના ગોળાઓની નીચે હશે, બરાબર? તો આ પ્રકારની રચના થયેલી હશે અને આ પ્રકારની રચનાને આપણે એ પ્રકારની રચના પણ કહેતા હતા અને આને જ આપણે શું કહીએ છીએ, ચોરસ સંવૃત્ત સંકુલિત રચના 2D માં, બરાબર? અને અહીંયા લખેલું પણ છે કે દ્વિપરિમાણીય સંવર્ગ આંક શું હશે. તો માની લો કે આ શું છે, અત્યારે અણુ છે. આ અણુને તમે ધ્યાનમાં લો તો આ અણુ કેટલા બીજા અણુ સાથે અડકેલો છે, ટચ થયેલો છે? કેમ કે તમને ખ્યાલ હોવો જોઈએ કે સંવર્ગાંક કોને કહેવાય, પડોશીની નજીક, સૌથી નજીકના પડોશીની સંખ્યા, એને તમે શું કહો છો, સંવર્ગાંક કહો છો, સૌથી નજીકના પડોશીની સંખ્યા કે જે તેને ટચ થયેલા હોવા જોઈએ. તો જુઓ, એક તો આ પરમાણુ, એટલે કે અહીંયા અણુની વાત થયેલી છે, તો આ અણુ, એના પછી આયુર્વે અણુ, એના નીચેનો આ અણુ અને એની જમણી તરફનો આ અણુ ટચ થયેલો છે, બરાબર? તો જુઓ કેટલા અણુઓ ટચ થયેલા છે, 1, 2, 3, 4. તો આનો સંવર્ગાંક કેટલો થાય, 4 થાય. ખ્યાલ આવી ગયો? આવી જ રીતે જે પણ સંવૃત્ત સંકુલિત રચનાઓ પ્રાપ્ત થાય છે એની અંદર ઘટક કણો સંવર્ગાંક કેટલો હોય એ તમારે જાતે નક્કી કરવાનું. થિયરીની અંદર પણ આપણે એની ચર્ચા કરી ચૂક્યા છીએ. હવે આપણે આના આગળનો દાખલો જોઈએ. 1.14. એક સંયોજન ષટકોણીય સંવૃત્ત સંકુલિત રચના બનાવે છે, તેના 0.5 મોલમાં છિદ્રોની કુલ સંખ્યા કેટલી હશે? આ પૈકીના કેટલા છિદ્રો સમચતુષ્ફલકીય છે? તો તમને ખ્યાલ છે HCP અને CCP, અથવા તમે જેને કહો છો FCC. આ રચનામાં ઘટક કણોની સંખ્યા જો n હોય, જે સંકુલન રચના બનાવતા હોય, સંવૃત્ત સંકુલિત રચના બનાવતા હોય, એ ઘટક કણોની સંખ્યા n હોય, તો સમચતુષ્ફલકીય છિદ્રોની સંખ્યા કેટલી હોય, 2n હોય, અને અષ્ટફલકીય છિદ્રોની સંખ્યા n જેટલી હોય. ઓકે, તો અહીંયા આપણે છિદ્રો જ શોધવાના છે. તો પહેલાં શું શોધી લો કે કેટલા ઘટક કણોએ આ સંવૃત્ત સંકુલન રચના બનાવેલી છે. તો તમને જુઓ આપેલા જ છે કે તેના 0.5 મોલમાં. હવે ભાઈ 0.5 મોલ જો પદાર્થ હોય તો એની અંદર ઘટક કણો કેટલા હોય, તો એ તો તમે શોધી શકો. 1 મોલ પદાર્થ હોય, બરાબર, 1 મોલ સંયોજન હોય તો તેની અંદર ઘટક કણોની સંખ્યા બરાબર 6.022 × 10³³ જેટલી થાય, થાય ને એવો ગેડ્રો નંબર જેટલી. અહીંયા કેટલો છે, 0.5 મોલ છે. ધેરફોર 0.5 મોલ સંયોજનમાં ઘટક કણોની સંખ્યા કેટલી થાય, તો 0.5 ઉપર જશે, 1 આવશે નીચે, ગુણ્યા 6.022 × 10³³, એટલે કે 3.011 × 10³³. આટલા ઘટક કણો છે અને આટલા ઘટક કણોએ સંવૃત્ત સંકુલિત રચના બનાવેલી છે, કઈ, તો HCP. તો અષ્ટફલકીય છિદ્રો કેટલા હશે, જેટલા ગોળાઓએ, જેટલા ઘટક કણોએ રચના બનાવેલી હોય તેટલા, એટલે કે તમને મળી જશે અષ્ટફલકીય છિદ્રો 3.011 × 10³³ જેટલા. અને સમચતુષ્ફલકીય છિદ્રો કેટલા મળશે, આનાથી ડબલ, બરાબર, 3.011 × 10³² × 2, એટલે કે 6.022 × 10³³. કુલ છિદ્રો કેટલા થાય, તો અષ્ટફલકીય છિદ્રો અને સમચતુષ્ફલકીય છિદ્રોનો સરવાળો કરી દો એટલા, એટલે કે 3.011 × 10³² + 6.022 × 10³³. આ તમને શું મળી જશે, કુલ છિદ્રોની સંખ્યા મળી જશે. તો કેટલી આવશે, 9.033 × 10³³. તો આ તમારો જવાબ. બીજો પ્રશ્ન એમ પૂછે તો સમચતુષ્ફલકીય છિદ્રો કેટલા હોય, તો તમારો આ જવાબ આવશે એની અંદર 6.022 × 10³³. તો ખૂબ જ સિમ્પલ હતો આ દાખલો. તો નેક્સ્ટ દાખલો જોઈએ આપણે, 1.15.
એક સંયોજન બે તત્વો એમ અને એનથી રચાય છે. તત્વ એન સીસીપી રચે છે અને એમના પરમાણુઓ સમચતુષ્ફલકે છિદ્રોનો એક તૃતીયાંશ ભાગ રોકે છે. સંયોજનનું સૂત્ર શું હશે? તો પહેલાં તો તમે નક્કી કરી દો કે એમના કેટલા, એમની સંખ્યા કેટલી છે અને એનની સંખ્યા કેટલી છે, બરાબર? તો અહીંયા કીધેલું છે કે એન ક્યાં આગળ છે, તો સીસીપી રચે છે, એટલે કે એન બનાવશે સીસીપી રચના. અને જો સીસીપી રચના બનાવો તો દરેક ખૂણા ઉપર હાજર હોય, દરેક ફલકની મધ્યમાં હાજર હોય, એટલે કે એનની સંખ્યા થશે ચાર. પછી એમ પરમાણુ સમચતુષ્ફલકીય છિદ્રોમાં હાજર છે અને એમાં પણ એક તૃતીયાંશ ભાગમાં, બધે બધા સમચતુષ્ફલકીય છિદ્રોની અંદર હાજર નથી. તો તમને ખ્યાલ હશે કે જો સીસીપીમાં ઘટક કણોની સંખ્યા ચાર હોય તો સમચતુષ્ફલકીય છિદ્રો કેટલા હોય, એનાથી ડબલ, એટલે કે ચાર દુ આઠ હશે. તો એમની સંખ્યા કેટલી થાય? ચાર દુ આઠ ગુણ્યા એક તૃતીયાંશ, કારણ કે એ બધા જ સમચતુષ્ફલકીય છિદ્રોમાં હાજર નથી. કેટલા? એના ત્રીજા ભાગના છિદ્રમાં એ હાજર છે, એટલે કે થઈ જશે આઠ તૃતીયાંશ. તો અહીંયા તમને એનની સંખ્યા પણ મળી ગઈ અને એમની સંખ્યા પણ મળી ગઈ. બંનેનો ગુણોત્તર લઈ લો. તો એમ ભાગ્યા એન કરીશું આપણે, તો આઠ ભાગ્યા ત્રણ ભાગ્યા ચાર, અંશનો છેદ છેદમાં જાય, એટલે કે આઠ ભાગ્યા ત્રણ ગુણ્યા ચાર, ચાર દુ આઠ થશે. તો તમારો જવાબ આવશે બે તૃતીયાંશ. એનો મતલબ કે એમ કેટલા છે બે, એન કેટલા છે ત્રણ. સૌથી સાદો નાનો ગુણોત્તર લાવવાનો, બરાબર? તો તમને મળી જશે બંને તત્વોની સંખ્યા, એમ મળી ગયા બે અને એન મળી ગયા ત્રણ. તો આ તમારું થશે એકમ કોષનું સૂત્ર અને એ જ થશે તમારું સંયોજનનું સૂત્ર. કેટલું? એમ ટુ એન થ્રી. નેક્સ્ટ દાખલો જોઈએ આપણે. 2.7 ગુણ્યા 10^-2 ઘાત કિલોગ્રામ પ્રતિ મોલ મોલર દળ ધરાવતું એક તત્વ ઘન એકમ કોષ રચે છે, જેની ધાર લંબાઈ 405 પિકોમીટર છે. જો તેની ઘનતા 2.7 × 10^3 કિલોગ્રામ પ્રતિ મીટર ક્યુબ હોય તો ઘન એકમ કોષની પ્રકૃતિ કેવી હશે? અહીંયા પૂછેલું છે ઘન એકમ કોષની પ્રકૃતિ. પ્રકૃતિ એટલે એનો પ્રકાર, કેવા પ્રકારનો એકમ કોષ છે. આપણા સિલેબસમાં આપણે જો વાત કરીએ તો માત્ર સમઘનીય એકમ કોષની ચર્ચા કરીએ છીએ અને સમઘનીય એકમ કોષમાં ત્રણ પ્રકારના શક્ય વિચલન હોઈ શકે. વિચલન તમને ત્રણ પ્રકારના જ જોવા મળે. એક, એકલા ખૂણા ઉપર જ ગોઠવાયેલા હોય પરમાણુ, એટલે કે આદિમઘન એકમ કોષ જોવા મળે. બીજા, ખૂણા ઉપર અને ફલકની મધ્યમાં ગોઠવાયેલા હોય, એટલે કે ફલક કેન્દ્રિત એકમ કોષ જોવા મળે. અને ત્રીજી શક્ય ગોઠવણી કઈ હશે એમની, કે જેની અંદર અંત કેન્દ્ર પર એક પરમાણુ હાજર હશે અને બાકીના ખૂણા ઉપર હશે, એટલે કે અંત કેન્દ્રિત એકમ કોષ તમને જોવા મળે. તો આ ત્રણમાંથી ગમે તે એક આનો આન્સર હશે, બરાબર? તો હવે તમારે એ જ એકમ કોષનો પ્રકાર શોધવાનો છે. તો કેવી રીતના શોધશો? તો તમને એકમ કોષ માટેનું એક પદ ખ્યાલ છે, ઝેડ, એકમ કોષમાં રહેલા પરમાણુ. તો જો તમને અહીંયા ઝેડ મળી જાય તો તમને એકમ કોષનો પ્રકાર ખબર પડી જાય, કારણ કે ત્રણે ત્રણ એકમ કોષ માટે ઝેડ અલગ અલગ છે. જો આદિમઘન એકમ કોષ હોય તો ઝેડ બરાબર એક થાય, જો ફલક કેન્દ્રિત એકમ કોષ હોય તો ઝેડ બરાબર ચાર થાય, અને જો અંત કેન્દ્રિત એકમ કોષ હોય તો ઝેડ બરાબર કેટલા થશે? બે થશે. તો ચેક કરી જુઓ કે ઝેડનું મૂલ્ય કેટલું આવે છે. એક આવે છે, બે આવે છે, ચાર આવે છે. એના ઉપરથી તમને શું મળશે? જે આ ઘન એકમ કોષ છે એની પ્રકૃતિ મળશે, એનો પ્રકાર મળશે. તો આપણો ગોલ આ દાખલાની અંદર શું છે? ઝેડ શોધવાનું. ખ્યાલ આવી ગયો? તો ચેક કરો કે કયા કયા મૂલ્યો આપેલા છે. તો પહેલાં તો મોલર દળ આપેલું છે, એટલે કે કેપિટલ એમ આપેલા છે, 2.7 × 10^-2 કિલોગ્રામ પ્રતિ મોલ. બીજું આપેલું છે ધારની લંબાઈ, એટલે કે એનું મૂલ્ય આપેલું છે 405 પિકોમીટર. અને એના પછી આપેલી છે ઘનતા, ડી બરાબર 2.7 × 10^3 કિલોગ્રામ પ્રતિ મીટર ક્યુબ. અહીંયા લંબાઈ મીટરમાં છે તો ઉપરની જે ધારની લંબાઈ છે એને હું મીટરમાં કન્વર્ટ કરી દઉં, તો 405 × 10^12 મીટર. અહીંયા ડેસિમલ જે અહીંયા છે એના બે સ્ટેપ ડાબી તરફ ખસેડી દઈએ તો 4.05 × 10^-10 મીટર થશે, બરાબર ને? હવે દળ અહીંયા કિલોગ્રામની અંદર છે, અહીંયા પણ કિલોગ્રામની અંદર છે, તો આપણે હવે એનો ચેન્જ કરવાની જરૂર નથી, કારણ કે કિલોગ્રામ કિલોગ્રામ સૂત્રની અંદર કેન્સલ થઈ જશે. તમે જોઈ જોજો. ઓકે, હવે મૂલ્યો મળી ગયા તો આપણે સૂત્ર મૂકીએ. ઘનતાનું સૂત્ર, ડી બરાબર ઝેડ ઇન્ટુ કેપિટલ એમ ડિવાઇડેડ બાય એ ક્યુબ ઇન્ટુ એન એ. તમને બધાનું મૂલ્ય ખબર છે, ડીનું મૂલ્ય ખબર છે, એનું મૂલ્ય ખબર છે, ઝેડ આપણે શોધવાના છે,
એમ આપેલા છે અને એનું મૂલ્ય તમને ખબર છે. તો ઝેડના કરતાં બનાવીએ તો ડી ઇન્ટુ એ ક્યુબ ઇન્ટુ એન એ ડિવાઇડેડ બાય એમ. ડીનું મૂલ્ય આપેલું છે 2.7 ગુણ્યા 10 ની 3 ઘાત, ગુણ્યા એ આપેલા છે 4.05 ગુણ્યા 10 ની માઇનસ 10 ઘાત એનો ઘન, ગુણ્યા એન એ 6.022 ગુણ્યા 10 ની 23 ઘાત, ભાગ્યા એમનું મૂલ્ય આપેલું છે 2.7 ગુણ્યા 10 ની માઇનસ 2 ઘાત. 2.7 કેન્સલ થશે, બાકી નાનું તમે કેલ્ક્યુલેશન કરો. એટલે કે 4.05 × 4.05 × 4.05 ગુણ્યા 6.022 એટલે કે 400.04 એટલે કે 400 તમે લખી શકો, ગુણ્યા 10 ની 3 ઘાત ગુણ્યા 10 ની 10 તરી 30 એટલે કે માઇનસ 30 ઘાત ગુણ્યા 10 ની 23 ઘાત અને ભાગ્યા 10 ની માઇનસ 2 ઘાત આવશે. તો 400 ગુણ્યા 10 ની કેટલી ઘાત થશે, 3 અને 23 એટલે કે 10 ની 26 ઘાત. 10 ની માઇનસ 2 ઘાત ઉપર જાય તો 10 ની 2 ઘાત થઈ જાય, તો એ પણ આની અંદર ઉમેરીએ તો 10 ની 26 ની જગ્યાએ શું થશે, 10 ની 28 ઘાત થશે. ખ્યાલાવો શું કર્યું, આ જે હતું એ પણ ઉપર લઈ ગયા એટલે 10 ની 2 ઘાત થશે અને એ આની અંદર ઉમેરી દીધી એટલે કે 23 ને 3 26 ને 2 28. એના પછી અહીંયા શું બાકી રહ્યું, 10 ની માઇનસ 30 ઘાત બાકી રહ્યું. તો 400 ગુણ્યા 10 ની માઇનસ કેટલી થશે, 2 ઘાત થશે. 28માંથી 30 જાય તો 10 ની માઇનસ 2 ઘાત આવે. અહીંયાથી 2 ડેસિમલ કાપી દઈએ તો ઝેડ બરાબર કેટલા મળશે, 4 મળશે. ઝેડ બરાબર 4 એનો મતલબ શું થયો, એકમ કોષ કયો હશે, ફલક કેન્દ્રિત એકમ કોષ હશે. આ એકમ કોષ કેવો હશે, ફલક કેન્દ્રિત હશે, કે જેના ખૂણા ઉપર અને દરેક ફલકની મધ્યમાં પરમાણુઓ ગોઠવાયેલા હશે. હવે જુઓ ફલક કેન્દ્રિત એકમ કોષ શેમાં જોવા મળે, તો તમને સીસીપી ઓર એફસીસી રચનાની અંદર આ એકમ કોષ જોવા મળે છે. ઓકે, તો આ તમારો આન્સર થશે ફલક કેન્દ્રિત એકમ કોષ. તો આવા પ્રકારના દાખલા પણ પૂછાઈ શકે છે, આમાં પણ થોડું વેરિએશન હોઈ શકે છે. ઓકે, તો આ વિડીયોની અંદર માત્ર આટલું જ, અને આની સાથે આપણું જે ઘન અવસ્થા ચેપ્ટર હતું એ પણ પૂરું થઈ ગયું.